તું કેમ આમ મને જોઈને લાજ કાઢી ગઈ છો? લાજ નો કાઢે તો હું કરે, તમે કામ જેવા કર્યા છે નુગરા જેવા. અરે બેટા, મેં કોઈ કામ એવા નથી કર્યા, આ તો બધું સમય સંજોગે જે બનવાનું હતું એ બની ગયું, એમાં મારો કોઈ વાંક નથી. આ તમારા લીધે, તમારા લીધે ગામના બધાય માણસ હેરાન થાય છે, અને અમુક અમુક ને તો જીવ લીધા છે તમે મને વધારે બોલાવવામાં. કોઈ કોઈને લીધે કોઈ હેરાન નથી થતું, બધા પોતપોતાના લખણે હેરાન થતા હોય છે, બાકી નિમિત્ત બીજો માણસ બને છે. મને તો મારા હાથે કોઈને મેં તકલીફ નથી પહોંચાડી. મારે છે ને તમારું કાળમુખું મોઢું જોઈ અને મારો દિન જ બગાડવો. અરે કાળમુખું તું એવું હું કામ કહે છો? આખું ગામ મને માન આપે છો અને તું મને આવા શબ્દ કહેશો? આખું ગામ માન હું કામ આપે છે ને મુખી બાપા, એ તો તમને ખબર જ છે, તમારી ઢાંકના લીધે બધાય તમને માન આપે છે, બાકી કોઈના મનમાં તમારી ઇજ્જત નથી. ઇજ્જત હોય કે ન હોય પણ સામે આવે છે એટલે મને માન આપે છે, બાકી એમાં મેં કોઈ ગુના નથી કર્યા, બધા તો પોતપોતાના કર્મો ભોગવે છે, એમાં હું શું કરું? હા, એ તો ભેંસને એના શિંગડાનો ભાર ન લાગે કાંઈ, વરણીમાં તો વરને જ વખાણે. પોતે કેટલા ગુના કર્યા ને એ પોતાને ખબર હોય ને, છતાંય એને કબૂલવું જ ન હોય. અરે ગુના કર્યા હોય તો કબૂલું ને, આ તો બધા પોતપોતાની કર્મોની સજા ભોગવે છે, હું તો નિમિત્ત છું. કોઈ કર્મની સજા નથી ભોગવતું. તમે તમે બધા એવું કરો છો ને એટલે બિચારા બધા ન કરવાનું અવળું પગલું ભરી લે છે. તું જા ઘરે જઈને તારી માને કહેજે, અને તારી માં સમજાવશે કે મુખીને સામે છે ને જેમ તેમ ન બોલાય બેટા. મારી માને ખબર છે કે મુખી કેવો છે નહીં, એટલે મારી માં મને કાંઈ સમજાવે એમ નથી. સારું, તો તમે બધા પોતપોતાના કર્મો ભોગવો છો અને નિમિત્ત મને બનાવો છો. હે ભગવાન, આ ગુના મેં કર્યા જ નથી તો આ લોકો હું કામ મારા વિશે આવું બોલે છે એ કઈ ખબર નથી પડતી. બસ બસ મુખી બાપા, ભગવાનને વચ્ચે લાવોમાં, ભગવાનની તો બીક રાખો ભગવાનની. ભગવાને જ મને અહીંયા નિમિત્ત બનાવીને મોકલ્યો છે કે આ લોકોના આ કર્મ છે તો આવી સજા આપ, આ લોકોના આવા કર્મ છે તો આવી સજા આપ. હા, જાણે દુનિયામાં કોઈ સારું માણસ વૈદ્યુત નતો તે ભગવાનને આ મળ્યા. ભગવાન પણ જોવે ને કે ગામનો મુખી એટલે એનામાં થોડોક પાવર હોય, થોડીક સમજણ હોય, એટલે મને આ હોદ્દો એને સોંપ્યો છે. બધી બધાને ખબર જ છે અને ઉપરવાળો બધું જાણે છે, કોઈને કાંઈ કહેવાની જરૂર નથી. તો બોલો જય શ્રી કૃષ્ણ, બીજું હું તમને જે લાગે. હા, અને મહેરબાની કરીને છે ને મારી સામેથી આવતા જ નહીં, અને આવો ને તો હું આમ લાઇસન્સ કાઢી લઈ, કારણ કે મને તમારું મોઢું જોવું જરાય નથી ગમતું. અરે પણ ગામની દીકરી ગામનાની લાજ કાઢે એ સારું ન લાગે એમ હું તને કહું છું. પણ મને તમારું મોઢું નથી જોવું એટલે હું લાઇસ કાઢી લઈ, બસ વાત પૂરી. મેં એવા કોઈ કાળા કામ નથી કર્યા, તું આ બધી વગર જો તો મારા ઉપર આરોપ નાખે છો. એ હોય ને તો મારી માને પૂછી લેજો કે તમે કેવા કાળા કામ કર્યા છે ને કેવા નહીં, મને કેવા આવોમાં. એ તો માણસ છે ને, જેવું કરે છે એવું ભરે છે, બાકી મેં તને કીધું એમ મારો કોઈ વાંક નથી, અને આજ પછી છે ને રસ્તામાં મને હામી નહીં મળતી, અને હામી મળે ને તો લાજ નહીં કાઢતી, એમાં મારી આબરૂ જાય છે. તમારે ક્યાં આમથી હતી અને હોય તે વહી જાય. તો કેટલી આબરૂ છે ને છોડી, એ તો તારી માને અને ગામને ખબર છે, હજી તને નથી ખબર. હા, ફોન જાણ્યા હવાર હવારમાં મૂકી ક્યાંથી ભટકાણો. અરે તને ખબર છે હમણાં ઓલી છોડી આપણા ગામની શું નામ છે કોને ખબર, આપણે બધી છોડીના નામ ન આવડતા હોય, પણ ઓલી કંઈક ભાઈ બહેન એકલા રહેશે ને, લાજ કાઢી ગઈ મારી. હા, સાગરાની બેન સંધ્યા. હા, એ છોડીનું નામ નહીં મને જ ખબર. અરે ગામની દીકરી થઈને તમારી લાજ કાઢી, એનું કારણ? હવે કે તમે કામ જ એવા કર્યા છે કે મારે તમારું મોઢું નથી જોયું, હવે આપણે બે બાપ દીકરે જિંદગીમાં મોળા કામ કર્યા છે. અરે ના બાપા, કાંઈ મોળા કામ નથી કર્યા. અને પણ હા, તમે જુવાનીમાં કાંઈ ખેલ નથી કર્યા ને પાછા, એટલે કદાચ આ ઈ આડું આવતું હોય. મને તો અત્યારે સુધી આમાં તો તું શરમ વગર નો છો, પણ આજ ખબર પડી મીઠું નીચી નાખ્યું તારી મહી. અરે વાપારી આવી વાત કરાય. અરે બાપા કાંડ એટલે બીજા નથી કહેતો, કાંઈ તમે હું કામ ઊંધું વિચારો, હું એમ કહું કોઈ અરે ભાઈ જા બોલ્યા નથી ને કાંઈ એમ બાજે. એ તો આપણું કામ છે બાધવા બોલવાનો, એમાં કોણ ક્યારે ઝપટા છોડી ગયો હોય આપણે થોડો કઈ લિસ્ટ બનાવીને રાખીએ. હા એ વાત તમારી સાચી હો, પણ આ છોડીએ છે ને હા આબરું કાઢી ગયો. ગામની દીકરી થઈને તમારે આ આડો છેડો કરે તો એ સાખી ન લેવાય બાપુ. અને હાટું મારે સાગરિયાને કહેવું પડશે કે તારી બેનને જરા કાબુમાં રાખજે, નગર ક્યાંક પીખાઈ જશે ને લેવા દેવા વગેરેની તો જે મોઢું નહીં બતાવવાનું લાયક. એ છોડી તને કેમ લાગે બાપા? મારી તમને ખબર જ છે, હે આ ફૂલ સારું દેખાય ને એટલે આ કાળુંનું મગજ ભમવા મળે, હે એટલે એ સંધ્યા છે ને
એને તમારી આડો શેડો કર્યો છે, એટલે એને છે ને બે વેણ તો કેવા જ પડે. તું એક કામ કર, એ ફૂલ ખીલીને ફૂફાડા નાખે ને એ પહેલાં તારી મુઠ્ઠીમાં મસળી નાખ, નહીંતર પછી મારા હાથે કાંઈ અજુકતું થઈ જાય ને તો લિસ્ટમાં બહુ મોટું લિસ્ટ થઈ જશે. નહીં થાય બાપા, નહીં થાય. હા સંધ્યા ને તમે હું જ પોખી લે, કારણ કે એણે મારા બાપની આબરૂ કાઢવાની કોશિશ કરી. હા જાહેરમાં તમારી આડો છેડો કર્યો. હા ગામની વહુવારું હોય ને કદાચ માથે ઓઢે તો બે નંબરની વાત છે, પણ આ તો એણે એક નંબરની વાત કરી એટલે ગામની દીકરીથી તમારી આડો છેડો કર્યો, એટલે આપણને ગણે કેવા હલકા ગણતી હશે ને. અરે મને લાજ કાઢી તો ઠીક છે, હું કહેવાના વેણ બોલતી હતી. તમારી સામે બોલી? હા. તો તમારે ઝાટકીને કઈ ન દેવાય એને પણ? પણ મેં કીધું હવે આ શિયાળિયાને હું આપણે હાથમાં લેવું, એનું જોગું જ્યારે મળશે એ પિંજરામાં પુરાઈ જાય, એટલે હું વળી થોડોક ધીરો રહ્યો. આગળ જોકો કે એનો ભાઈ હોત ને તો હું લડી લેત, પણ હવે આ થોડી યારી હું જીભા જોડી વધારે કરવી. કાંઈ વાંધો નહીં બાપુ, આ તમે ભલે જીભા જોડી ન કરી પણ હું તો કરી શકું ને. હે હા, મને કોઈ નહીં કાંઈ કે, એને સમજાવી દે, એના ભાઈને સમજાવી દે અને એની માને સમજાવી દે, એટલે છે ને આ બધા આપણું લોહી પિતા બહેન થઈ જાય. કારણ કે આપણી ગામમાં આબરૂ કાઢે ને બાપુ એ તો આજે નો હાલે ને કાલે નો હાલે. એ બધું તો ઠીક, પણ ઓલો રામલો બિયારણ માટે આપણી પાસે જે 10-15 હજાર રૂપિયા લઈ ગયો તો એનું કેમ થયું? આવ્યા કે પછી ઉઘરાણી કરવાની છે? ઉઘરાણી કરી લીધી, એ તમારે મને કહેવું ન પડે. રામલાએ મને છે ને 8 દિનનું કીધું છે, 8 દિવસ વાટ જોઈ, નકર ટેમ્પો નવો લીધો હશે ને, 2 વર્ષ જાય છે. હા એમ પાછી આપણે મીઠી ઉઘરાણી કરવાની, ઉગ્ર નહીં એટલે શું છે, એક કાકરી બે પક્ષી મરે. તમને બાપુ ખબર છે ને હે કે મારો ઘા કેવો હોય, આવલા કહેવત નથી, આવલા ફિલ્મમાં નથી ભાઈ, ઓલા આ નરેશ કનોડિયાની ફિલ્મ હોય, ફિરોઝ હીરાની બોલતા, આ માણકાનો ઘા પાણકા જેવો, હે લાગે ને લોહી નો નીકળે પણ ઢીમસું થઈ જાય. એવી પછી તમને ખબર હોય, હું તો કારણ કે ફિલ્મ જોતો નથી, સમજો. અને જો હજી કદાચ જોતા હોય આપ જો, છેલ્લે તો આપણા હાથમાં છે ને રામલાને. બાપુ એટલે જ કડક ઉઘાણી નથી કરી, મને ખબર હશે હમણાં જરૂર પડશે. આ 15 હજારમાં ટેમ્પો લઈને તો ગામ ગાંડ ઉગણે. હા 7-8 લાખ થઈ જાય ને, પછી 7-8 લાખનો ટેમ્પો આપણા હાથમાં આવી જાય. હા હું જોગવાઈમાં ધોવાય બધી, આ તમારે મને શીખવાડવું પડે, આખરે શું તમારો દીકરો ને. હે સારું, અને ઓલી જીવલી હવે જો હાથમાં મળે ને તો મારી સામે ક્યારે ન બોલે એવી રીતની કરી દેજે. જીવલી કોણ બોલે? જીવલી હું, ત્યાં હું છોડી નામ સંજય. આ તમને નામે બધાના ભૂલાઈ જાય, એ તો હું કહું મને છોડીના નામની ન ખબર હોય, એનું ધ્યાન રાખજે. હા એ તમે ઉપાધિ ન કરો. અને બીજું હું કહું છું, આ જરાક સરપંચને મળી લેજો ને, આ જરાક આડા બહુ હાલે છે. આ આપણા તાલુકામાં છે એ, શું કહેવાય એને, શું કહેવાય એને, તાલુકાનું તમે બધાને વહીવટ હોય પણ તમે બધાને, આ એ જરાક આડો પગ બહુ કરે છે, કારણ કે આપણા ખેતર પાસે ઓલા કાળિયાનું હલણ છે ને. હે કાળિયો કોણ? આ તમારો કાળિયો નહીં હો? હા ભાઈ આપણો પાડોશી. હા એ એને જરાક ત્યાં રસ્તા હાટું મગજમારી કરે છે, એટલે જરાક દબાણ કરી દેજો, કે મુખીનું કામ પહેલાં થવું જોઈએ. આડો પગ કરે છે ને, સીધો પગ કરી નાખું બીજું બસ. હા જો મારી બેટી આ સંધ્યાએ મારા બાપની સામે લાશ કાઢી એમ ને, આનો કંઈક વહીવટ કરવો પડશે. હાલો હાલો, હમણાં કે ગુના કાંઈ ખેલ નથી કર્યા, તો થોડાક ખેલ આદરી એટલે કંઈક આ શરીરે છૂટું પડે, આ હાથમાં ખંજવાળી બહુ આવે છે હમણાંથી તો. હાલો વધારો જો બાપા, પૂછી જો પૂછવાનું હોય. આની છોડી હતી ને? હા તમારી છોડીને સમજાવી દેજો, ગામ વસાળે મારી લાજ ન કાઢે. આમ જુઓ આ તમારી છોડી છે ને, આ ગામની દીકરી છે, આ વવારું નથી. આ મારા બાપા ગામમાંથી નીકળ્યા તો એને આડો છેડો કરવાની શું જરૂર હતી? આ મારા બાપાએ હું તમારી 10 વીઘા વાળી લીધી જાય હતી, તો તમે બધા આવું કરો છો? હસી વાત તમે જાણતા નથી ને, એટલે મુંગાર્યો ને તો વધારે સારું છે. અને તમે મારી દીકરી હું કામ તમારી લાશ કાઢે છે એ જાણવું છે ને, તો જાણો. હવે જાણીને આમાં શું હોય, આમાં હે જાણવાનું હોય? આ તમારે કોઈને કાંઈ કામ ધંધા તો છે નહીં. હે આ તમારી છોડી ને આ તમારો છોકરો, આ તમારા છોકરાને જરા સમજાવજો, એ જ્યારે હોય ત્યારે ગામમાં કોકના ડખામાં જ પડ્યો હોય છે, હે ત્યાં હોય ને આડા પગ કરે છે. અત્યારે વાત મારી દીકરીની છે ને, તો એટલું જાણો ને તોય બહુ છે, અને જાણ્યા પછી તમારા પગ નીચેથી જમીન સરખી જાય એટલું યાદ રાખજો. બાપા હું વાત કરે છે આ ડોઈમાં, સમજાતું નથી મને તો. કાંઈ ખબર નથી આ ગોળ ગોળ વાત કરે છે. આપણે ટૂંકમાં હલકા પાડવાની વાત છે એની છોકરીની ના માની બેયની. હા હમણાં ખબર પડી જાય. લે
હા એવી શું વાત છે કે તમે કહો છો કે તમારા પગડે ધરતી ખસી જાય? આ જુઓ, હા ગામ વચ્ચે મારા બાપાની આબરૂ ગઈ છે, જો તમારી છોડીના લીધે મારા બાપા ઉપર કોઈ આંગળી ઉપાડી ને તો પછી તમને ખબર છે ને મારી, મારો મગજ ફાટી જતા વાર ન લાગે. જો તમે હાસા દીકરા હશો ને તો વાત સાંભળીને તમે તમારા બાપને વાઢી નાખશો એ મને ખબર છે. બાપા, આ મારી શું કહે છે? આવું બધું વાઢી નાખવાનું ના શું? હવે જે વાત હોય ને એ કયો એટલે સમજ પડે. હા મુખી, તમે ભૂતકાળ ભૂલી ગયા હશો પણ હું અને મારી દીકરી જીવતા જીવતો નહીં જ ભૂલીએ. સાંભળો, આજથી 4 વર્ષ પહેલાં મારા ધણીનું કૂવામાં પડીને અને પાણો વાગીને મોત થયું હતું. હા પણ તમારા ધણીનું કૂવામાં પડી અને પાણો વાગીને મોત થયું હતું, હા એને ના મારા બાપાને લાશ કાઢવાને હું લાગ્યા વળગ્યા છે એટલે તો તમારી છોડીને આવું કરવું પડે. મારી વાત હજી પૂરી નથી થઈ, આખી વાત સાંભળજો. વસે કોઈ રોકતા કે ટોકતા નહીં મને. સાંભળો, મારા પતિનું કૂવામાં પડીને પાણો વાગવાથી જે મોત થયું હતું ને એ વાત ખોટી છે. હકીકત તો એ છે કે મારા ધણીએ કૂવામાં જમ્પ લાવ્યું હતું અને એ પણ આ તમારા બાપને દખે. લે એવો એવો હું ડખો આપણે ઊભો કર્યો તો એલા કાળિયા. હા, ઉંમર અને ધોળા થવાથી તમારી બુદ્ધિ નાશ પામી હશે પણ મારી કે મારી દીકરીની યાદ શક્તિ હજી એવી ને એવી જ છે. સાંભળો, મારા ગઢા હારા પાસેથી તમે પૈસા માગતા હતા. હું જે કહેતી જાઉં ને એ ધીરે ધીરે યાદ કરતા જાજો. મારા ગઢા હારા પાસેથી તમે પૈસા માગતા હતા. મારા હરાએ તો પૈસા તમને દઈ દીધા હતા અને સત્તાએ જ્યારે મારા ગઢા હરા મરી ગયા ત્યારે તમે મારા ધણી પાસેથી પૈસા માગતા હતા. બધા પૈસા તમને મળી ગયા હોવા છતાં અને મારા ધણીનું તમે અપમાન કરતા રહ્યા, હર હંમેશા એની પાસે પૈસા માગતા રહ્યા અને મારા ધણીથી એ અપમાન સહન ન થયું અને બસ એણે કૂવામાં જમ્પ લાવ્યો અને એનો જીવ દઈ દીધો. આ વાત મને અને મારી દીકરીને બેવને બરાબર યાદ છે. એટલે જ હજી વાત પૂરી નથી થઈ મૂકી, એટલે જ મારી દીકરી તમારું ડાસું જોવા નથી માગતી અને એટલે જ આડોસેડો કરે છે, નહીં કે તમારી મર્યાદા રાખીને. હા હા, પણ તમે કેવી વાત કરો છો? એ બધું મારા લીધે થોડું થયું હોય, તો બધું કર્મ સંજોગે થયું હોય બધું. ઓ તમે છે ને આ ખોટી વાતો ફેલાવવાની રહેવા દો. આ બધું છે ને બનવા જોઈ બન્યું છે. હવે મારા બાપા પૈસા માગતા હોય તો પૈસા લેવાનો ધણી લાવી કે પૈસા માગે. હવે અમે તમારા ધણીને ખોટું લાગે ને તમે એમ કહો આપઘાત કરી લીધો, આખું ગામ જાણે છે કે એનો પગ લેપ્યો હતો અને અંદર પડીને પાણો વાગીને મરી ગયા. ના, ગામ પણ હાસી વાત છે ને એ જ જાણે છે ને મારા ગઢા હરાએ પૈસા આપી દીધા પછી મારા ધણી પાસે પૈસા માગવાનો તમને હું અધિકાર છે, તોય તમે માગતા રહ્યા. અને એટલું યાદ રાખજો, મારો ધણી ગયો છે અને મારી દીકરીનો બાપ ગયો છે. બસ આજ હું તમને યાદ કરાવવા આવી હતી અને આજ સોખવટ કરવા આવી હતી. હવે મારે તમારી હાથે બીજી કોઈ વાત નથી કરવી. હે બા, તમે આ મુખી બાપાને ઘરે ગયા હતા એટલે તમને બોલાવ્યા હતા, તે હે ને હાટું બોલાવ્યા હતા? મને બોલાવી નહોતી, કાળિયો મને ખેહીને એના બાપ પાસે લઈ ગયો હતો. તેનો બાપ પાછો ઊંચો અવાજ કરીને મને કહે છે પાવરથી કે તમારી દીકરી હુંકા મારી લાશ કાઢે છે અને એમાં ઓલો કાળિયો પાછો ભળી ગયો. એ વહુવારું હોય તો લાશ કાઢે પણ તમારી દીકરીએ હુંકામ લાશ કાઢતી પણ તમારી દીકરી હુંકામ લાશ કાઢે છે ને એ કયો? અને તું માનીશ, તારા બાપ હારે જે થયું હતું ને એ હંધી વાત એને કરી. પેલા તો નાટક કર્યા, એ ઈ બધું તો હાઈલ્યા કરે, ઈ બધું ભૂલી જવાનું. મેં કીધું ભૂલી જવાનું, અને તમારે લીધે જે મર્યો ને એ મારો ધણી અને મારી દીકરીનો બાપ હતો એટલે ક્યારેય હું નહીં ભૂલું.
હાસી વાત છે, એને તો બધું ભૂલી જવાનું જ લાગે ને. માણાની ખોટ થોડી કોઈ પૂરી કરી શકે, પણ એને હું હોય નુગરાઉને. હા બા. હા બેટા આવ. થોડી વાર પહેલા હું ઘેર આવ્યો તો ત્યારે ઘેરે તમે દેખાતા નતા, ક્યાં ગયા હતા? મુખ્યા પાસે. મુખ્યા પાસે? હા. શું કામ? એનો છોકરો આવ્યો હતો, ઓલો ગામનો ઉતાર લઈ ગયો હતો મને ખેહીને. હું તો રસ્તે હાલી જતી હતી, મને કે હાલ, મેં કીધું ક્યાં, તો કે મારો બાપ તને બોલાવે છે. અને મુખીને મુખીને મેં આગલી બધી વાત એને સંભળાવી કે મારો ધણી અને આનો બાપ કેવી રીતે મર્યા હતા. તો પાછો મને કહે છે કે ભૂતકાળ બધું ભૂલી જવાનું એ તો કર્મના ફળ હોય અને એ બધું હાલ્યા કરે. મેં કીધું એ ભૂલવાનું કામ તમારું છે, મારું ને મારી દીકરીને છે ને યાદ શક્તિ બહુ સારી છે, મરતા દમ સુધી અમે લોકો નહીં ભૂલીએ. હા બા. હા મુખી એ મારા બાપા હારે છે, ખેડૂત છે ને, હું તો ક્યારેય નહીં ભૂલાય. અને એનો જવાબ તો મુખી આપવો જ પડશે, આજ નહીં તો કાલ. અને બા, એ ભલે ગમે એ કે તમારી દીકરીએ મારી લાશ કાઢી હતી ને ન કઢાવીને, બાકી હું તો છે ને જ્યાં સુધી મુખી જીવશે ને ત્યાં સુધી એની લાશ કાઢવાની છું. એનું થોબડું મારે જોવું જ નથી. મનમાં હું બોલીએ ખરી, એને તો ન કીધું, નહીં તો એ વાતને હસીને કાઢી નાખત. પણ મેં મનમાં કીધું કે મારી દીકરી છે ને મારા જેવી છે, જ્યાં સુધી તારું કાસળ નહીં કાઢે ને ત્યાં સુધી લાશ નહીં મૂકે. પણ મારે એને કહેવું નહોતું. હાસી વાત છે તમારી બા, એને છે ને એની જગ્યા બતાવવી જ પડશે. હા અને સાગર, જ્યારે તને એનો દીકરો મળે ને કાળિયો, ત્યારે એને તું પણ યાદ અપાવતો રહેશે, આ ઘાને હુકાવા નહીં દેતો. હા બા, તમે ચિંતા હું કામ કરો છો, જો કાળિયો મારી પાસે આવશે ને તો એને બરોબરનો પાઠ પણ ભણાવી અને વળતો જવાબ પણ આપી. હા ભાઈ, એ નફટ મુખીના લીધે આપણે આપણો બાપ ખોયો છે અને એ વાત ક્યારેય ભૂલવાની નથી થતી. સાર સાર વર થઈ ગયા, એ દાડો હું હજી નથી ભૂલી. અને ખબર છે તમને, એનો કાળિયો કહેતો હતો કે એ તો એનો પગ લપટ્યો ને એ પડી ગયો ને એ આખું ગામ જાણે છે, પણ એને નથી ખબર કે ગામના એક એક ઘરને હું એ વાતની જાણ કરીશ કે મારો ધણી મર્યો ને એ આ પાપિયાને લીધે મર્યો, પગ લપટવાથી નહીં. હા બા, તમારી વાત સાચી છે, કારણ કે મારા બાપુના મરવા પાછળનું કારણ આ મુખી જ છે, એના કારણે જ મારા બાપુનું મૃત્યુ થયું છે. હા હવે જો, હવે એ મુખીને એની પાઘડી હટાવીને ગામ વચ્ચે નચાવું નહીં ને તો મારું નામ નહીં.